કે આ સેધાન ખુરશી નખાય ને આપણે રૂપિયા વાળા છીએ તો એ ભોય બેહવું પડે. તો મેં વિચાર કર્યું કે લાઈન મારું બેટું સેધાન મારી નો છે. રવિભાઈ ને સુરેશભાઈ જેવા બોલ્યા કે લ્યા ઈનો મારશો નહીં, ની દીપો આપણને છોડશે નહીં. મેં વિચાર કર્યો કે એની દીપો આવશે તો વળાઈ દેવું, પણ આ સેધાન મારી નો ખોલ્યા. મોજ પડીને ગોમ ભેગું થઈને મારા સેધા રાવળ જોડે દોડ છોડાવાયા. મારી દીપો દોડ હાલતી નહીં. હેડ ન સેધા દોડ લઈ લે ને આપણે પૂછ પાડવા જાવું છે. મારી લાડોલ ના રાવળની દીપોએ દોડ આલ્યો નહીં. સેધો સાતી ના બળે પૂછમો હેડ્યો દેરા. તાણે આવા ઘર નત, તાણે મોટા મોટા ખંડવાળા ઘર હતા દેરા. પેલા બીજા ત્રીજા ને ચોથા ખંડમાં લઈ જઈને આ સેધાન મારી નોખજો. મારી લાડોલની દીપોને ખબર પડી કે મારા સેધાન મારી નોખશે તો મને દીપોને સોટા લાગશે. મારી લાડોલના રાવળની દીપોએ ફોજદાર બડી મંગાઈ. કે લ્યા શ્યાવળ તો જો એના ઉપર મેં વિચાર કર્યું કે હવે વન મારવો નહીં, વન છોડી દો, બારોબાર જવા દો ન લ્યા. વન જન્મ ટીપની સજા પડશે એટલે વગર મારે મરી ગયેલો સવન નિર્દોષ છોડી મેલો. કોમને ખબર નથી કે ફોજદારના અવતાર મોઈની દીપોઈને લેવા આવી છે. સેધાન ઘોડી ઉપર નોસીને ઘોડી લઈને હેડી એ જગ્યામાં આજે ઘાસ ઉગતું નહીં. જોવું હોય તો જોઈ આવો. લાડોલની શેરીમાં દીપો સેધાન લઈને જીતી એ જગ્યાએ આજે સુરેશભાઈ ઘાસ ઉગતું નહીં લ્યા. સેધાન ઘેર લઈ જઈને ઉતાર્યો ને સેધા કોઈ ફરિયાદ નહીં થઈ જી, તને જન્મ ટીપની સજા નહીં પડવાની. હું તો તારી ભોણ પોરની દીપો માતા છું. તને દોડ નો આલ્યો પણ તું વગર દોડે જો તને મારી નોખવા ગોમનું કાવતરું કરેલું હતું લ્યા. પણ તું સાતી ના બળે જો ન તને છોડાવા, તને બચાવવા નો આવું તો તારી નોની નોની પ્રજા રજડી પડ. મને દીપો ન દીવો કરવો નકોમો પડી જાય. વાડું પકડીને ઘેર ઉતાર્યો, કીધું તું અહીંથી ઘેર જતો રે, અહીંથી હું પાછી માઢમાં જઉં છું. જેને તને મારી નોખવાનું કાવતરું કર્યું તું એમાંથી એકે ન છોડું તો મારી રાવળની દીપોનું એણ છે. જેટલા હતા એટલાનું નરવેશ જતું રહ્યું. આજે એ ગોમનો તો વસીનો એક બીજી નાતનો ઘર વહી મારી ભોણપોરની દીપો આવો.
આવો કોમનો કર્યો હતો સુરેશભાઈ ગોણું ઘણું ગાવું એટલે કોઈની માતા નોની નહીં હો વરસ અસનય કરતા તમે વિચાર કરજો એ મારી ભોણપોરની દીપોએ કર્યો એ કોમ બીજા